ભાવેશભાઈ અહીંયા છેલ્લા 14 વર્ષથી બટેટા વેચે છે. ધોરાજી જેવો ટેસ્ટ તમને રાજકોટમાં આ જગ્યાએ આપે છે. 2 જ કલાક ખાલી ધંધો કરે છે. શું બટેટા બનાવે છે. એક ગ્રેવી નાખી દીધી, હવે બીજી મસાલા બીજી આવશે, મસાલાની આવશે. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટમાં ગોંડલ રોડ ઉપર. એક્ઝેક્ટ આગળ લોકેશન આવે એસટી વર્કશોપ, અને ત્યાં આગળ ભાવેશ બટેટામાં આવ્યો છું. ભાવેશભાઈ અહીંયા છેલ્લા 14 વર્ષથી બટેટા વેચે છે. ધોરાજી જેવો ટેસ્ટ તમને રાજકોટમાં આ જગ્યાએ આપે છે. 2 જ કલાક ખાલી ધંધો કરે છે. શું બટેટા બનાવે છે, અને આ વિડીયોમાં બટેટા કેવી રીતે બનાવે છે પૂરી વિગતમાં તમને વિડીયોમાં બતાવવામાં આવશે. લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. ચાલો શરૂ કરીએ. કેમ છો ભાવેશભાઈ? મજા મજા. સાહેબનું નામ ભાવેશભાઈ છે, અને કેટલા 16 વર્ષ થયા ને આપણે? 14 વર્ષ. ઓકે, 14 વર્ષ. હવે આ રો મટીરિયલ આ બાફેલા બટેટા હોય ને? હા, બાફેલા બટેટા હોય. પછી એની અંદર 3 જાતની અલગ અલગ ચટણી નાખવામાં આવશે. ઓકે. આ કઈ ચટણી છે? તરી કહેવામાં આવે છે, જેને આને આખી મરચામાં ફ્રાય કરીને બનાવેલી હોય છે. મરચાથી બને? મરચાની આખી સ્પેશિયલ બનાવેલી આવે. પછી બીજી આવે ચટણી, આ ગ્રેવી કહેવામાં આવે, જેને મસાલાથી ભરપૂર આવે. અલગ અલગ જાતના મસાલા અમે હાથે બનાવીને ઉમેરીને અમે બનાવીએ છીએ. બરાબર. આ અમારો અલગ ટેસ્ટ હોય, બીજા બનાવતા હોય એમનો અલગ ટેસ્ટ હોય. કેમ કે અમે કોઈ તૈયાર મસાલા લઈને માલ બનાવતા નથી. અમે અમારો પોતાનો મસાલો બનાવીને અમે અમારો ટેસ્ટ આપીએ છીએ. હવે હું તમને બતાવું છું કેવી રીતે હું બટેટા બનાવું છું અને કેવી રીતે ગ્રાહકને આપું છું. અને તમારી સામે જ બધી વસ્તુ લાઈવમાં જ કરું છું. એટલે તમને ખ્યાલ આવી જાય. આ છે બટેટા બાફેલા, બરોબર છે. હવે હું થાલામાં સર્વ કરું છું. જો આ ભૂંગળા બટેટા જે ફેમસ આપણે ધોરાજીના ફેમસ બટેટા કહેવાય, એ વસ્તુ રાજકોટમાં એટલી જ ફેમસ આ જગ્યા છે, અને ટેસ્ટ બી એટલો લાજવાબ છે. જો કઈ રીતે બને છે, હવે અત્યારે આ બાફેલા બટેટા લીધા એમને થાળમાં. પહેલાં આખી રીતે બટેટાને પોળા કરી નાખવાના. ઓકે. સરખી રીતે છૂટા કરી નાખો, જેથી મસાલો જે ગ્રેવી છે સરખી રીતે લાગી શકે. હવે હું આ તરી મસાલો નાખું છું. ઓકે. એ લાલ મરચાનું બનાવેલું છે. બરાબર. ઓકે, આવી રીતના છાટ મારવાની રહેશે. જો આ લાલ ગ્રેવી નાખી લીધી છે. હવે આવશે તમારે સ્પેશિયલ મસાલાની ગ્રેવી આવશે. ઓકે. પછી બે ભેગી કરી દેવાની. એક ગ્રેવી નાખી દીધી, હવે બીજી મસાલા બીજી આવશે, મસાલાની આવશે. ઓકે. અને આમાં ટેસ્ટ આવે. મસાલો મીન્સ એમાં શું હોય? ગરમ મસાલા ને એવું બધું મિક્સ કરીને બનાવેલી. મેઇન ટેસ્ટ એનો હોય ને? ટેસ્ટ આમાં આવે. આ તીખાશ માટેની છે. ઓકે. ઓકે. ઓલી રહી ફ્લેવર ટેસ્ટ. ઓકે. બે ગ્રેવી બરોબર માત્રામાં નાખ્યા પછી એને મિક્સ કરવાનું. આની અંદર જે ટેસ્ટ છે ને, એ અંદર જે ઓલી બે ગ્રેવી દેખાડે છે ને ભાઈ, આ એનો જ મેઇન ટેસ્ટ છે. કા સાહેબ? હા. આ બરોબર માત્રામાં મિક્સ થઈ ગયા. હવે આને હું ચૂંદીશ. થોડા પીસ કરવાના, ઝીણા પીસ કરવાના, જેના હિસાબે અંદર લગી મસાલાનો ટેસ્ટ અને તમને મજા આવે. ઓકે. જેમ કે ઉપર બટેટું મોટું હોય તો એની અંદર રસ અંદર ઉતરવાનો નથી, એટલે એના માટે આપણે ઝીણા પીસ કરી નાખશું. એના હિસાબે ઠેઠ લગી બટેટાની અંદર ઠેઠ આપણો જળવાઈ રહે. બરાબર. ઓકે. અને
એક્ઝેક્ટ આ લોકેશન તમને લોકોને હજી આઈડિયા ન હોય તો કહી દઉં. પાછળ જે તમે ભીડ જોવો છો ત્યાં આપણે એક લસ્સીનો વિડીયો બનાવ્યો હતો. આ એની જ ભીડ છે. એક્ઝેક્ટ એની બાજુમાં જ આ જગ્યા આવે. જેને એ લસ્સી પીધી હોય એ સમજી જાજો કે સાંજના 4:30 ને 4 વાગ્યાથી 4 થી 4:30 પછી સાંજના 8 વાગ્યા સુધી આ ભાઈ એક્ઝેક્ટ અહીંયા સાંજના ઊભા રહ્યા છે અને જબરદસ્ત બટેટા બનાવે છે ભાઈ. ભાવેશભાઈ બટેટાવાળા. ઓકે, ઓલી હજી ત્રીજી કઈ ફ્લેવર છે? ત્રીજી ખાટી તીખી આવશે ચટણી. ઓકે, પાણીની જ બનાવવા, જેના હિસાબે બટેટા છૂટા પડશે. તમે જોઈ શકો છો કે હું અંદર નાખીશ એટલે બટેટા આખા છૂટા પડી જશે અને તમને ખ્યાલ આવી જશે. ઓકે, આ ત્રીજી ગ્રેવી જ કહી શકાય. વન ટાઈપ ઓફ ત્રીજી ગ્રેવી હવે ઉમેરવામાં આવે છે, જેના હિસાબે બટેટા આખા અલગ થઈ જાય. હવે આપણે આની અંદર પાછી લાલ ગ્રેવી ઉમેરશું. ઓકે, ફરી એકવાર ગ્રેવી ઉમેરશું એમ ને? હવે મારા ખ્યાલથી ભાવેશભાઈ આ છેલ્લી પ્રોસેસ છે. પૂરું ને? ઓકે, બટેટા તૈયાર. હા, પછી હજી ડેકોરેશન જેમ આપવાનું. હા, જેમ આપી ત્યારે હવે ડીશ બનાવવાની રહે. હા, થાલો અત્યારે પાથરીને એની ઉપર આખું પ્રોસેસ ખાલી બરોબર મિક્સ કરવાના. એટલે એક સરખા બટેટા થઈ ગયા. તમે ગમે ત્યાંથી અહીંથી ઉપાડો કે અહીંથી ઉપાડો કે અહીંથી ઉપાડો, એક જ ટેસ્ટ આવે અને એક જ આઈટમ બને. ઓકે, હા. જો આની ઉપર લાલ તરી નાખવામાં આવશે. ઓકે, જેના હિસાબે ગ્રાહકને મજા આવે ખાવામાં. ફાઇનલ પ્રોસેસ. ધનિયા, કોથમીર. વારે વાહ. આ તરી કહેવામાં આવે છે અને આ ગ્રેવી કહેવામાં આવે છે. જો આ બટેટા લીધા, સિંગ બધાયમાં ઉમેરવાની ને ભાવ? હા, ફરજિયાત. ઓકે, જો આ તરી, આ ગ્રેવી, બધાયમાં સેમ પ્રોસેસ થશે. જે પહેલાં એડ કરી હતી એ ફરી આવી રીતના ઉપરથી ઉમેરવાની. બધામાં ઉપરથી જો લીંબુ ઉમેરવાનું આવશે. આ ભૂંગળા બટેટા આવી ગયા છે. આ ગ્રેવી અને સિંગ આને પહેલાં સરખી રીતે આપણે મિક્સ કરી લઈ. કદાચ તમને લોકોને વોઇસનું ડિસ્ટર્બન્સ રહે એનું મેઇન રીઝન રહેશે કે આ રોડ ઉપર એસટી વર્કશોપ છે, અહીંથી બસોય નીકળતી હોય, ટ્રાફિક એટલો હોય છે, એટલે હોર્નને લીધે તમને થોડોક વોઇસ રહેતો હોય ટ્રાફિકનો, તો એના માટે માફી ચાહું છું. આ આખી પ્લેટ ભૂંગળા અને બટેટા સહિત 30 રૂપિયાની કિંમત છે. જો આ રીતના ભૂંગળા બટેટા ખાવામાં આવે અમારે ત્યાં. આની જે ફ્લેવર આવે છે થોડીક ગરમ મસાલાની, થોડીક ગાર્લિકની અને થોડીક ખાટી, જે ઉપરથી લીંબુ ઉમેર્યું એ, અને ક્રન્ચીનેસ આવે છે સિંગને લીધે. બહુ મસ્ત લાગે છે. હું જ્યારે સ્કૂલમાં હતો, બહુ નાનો હતો, કે પહેલાં બીજા રૂમમાં ભણતો હોઈશ, ત્યારે સ્કૂલમાં બારે આ રીતનો નાસ્તો મળતો, ભૂંગળા બટેટા. એટલે સમજો કે ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રમાં અમારે જે ટાઈમમાં ભણ્યા છીએ
90sમાં. ત્યાં આવી રીતના નાસ્તો મળતો બધો. ₹40 તમારું પેટ ભરાઈ જાય. અને એક્ઝેક્ટ લોકેશન હજી ફરી એકવાર હું કહી દઉં કે આ ગોંડલ રોડ છે, આગળ એસટી વર્કશોપ છે, એ જ રોડ ઉપર ભાવેશભાઈ બટેટાવાળા આવે. આની પહેલાં આપણે લસ્સીવાળા ભાઈનો વિડીયો બનાવ્યો હતો, પ્રભુ લસ્સીનો, એક્ઝેક્ટ એની બાજુમાં આવે. સાંજના 4-4:30 શરૂ કરે છે, 2 જ કલાક ભાઈ ધંધો કરે છે. 7:30 પછી અહીંયા લગભગ પૂરું થઈ જાય છે. એટલે જો બને તો હું નંબર નાખી દઈશ ભાઈનો, કોલ કરીને આવું તમારે અહીં સુધી જો આવતા હોય દૂરથી તો. અને વિડીયોને એક લાઇક આપી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે અહીંયા કોને કોને નાસ્તો કર્યો છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.